દક્ષિણ ગુજરાતની 13 જેટલી સુગર ફેક્ટરીઓ પર સંકટના વાદળો ઘેરાઈ રહ્યા છે. આવતીકાલથી મજૂર અધિકારી મંચની આગેવાનીમાં 2 લાખ જેટલા ખેત મજૂરો હડતાલ પર ઉતરશે અને જ્યાં સુધી પોતાની માંગણીઓ ન સંતોષાય ત્યાં સુધી હડતાલ પર જ રહેશે. મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને ગુજરાતના અલગ અલગ વિસ્તારમાંથી રોજીરોટી કમાવા ગરીબ આદિવાસી લોકો દક્ષિણ ગુજરાતમાં આવતા હોય છે અને સુગર ફેક્ટરીમાં પઢાવ નાખી 12 થી 14 કલાક મજૂરી કામ કરતા હોય છે. ત્યારે સુગર ફેક્ટરી દ્વારા મજૂરોનું માત્ર શોષણ જ કરવામાં આવે છે, કોઈ પ્રકારની સુવિધા આપવામાં આવતી નથી. મજૂર અધિકાર મંચ દ્વારા 2 લાખ જેટલા મજૂરોને ન્યાય અપાવવા આગળ આવ્યું છે. મજૂરોને એક દિવસની મજૂરી 238 થી વધારે 400 રૂપિયા જેટલી કરી આપવામાં આવે. મજૂરોના પઢાવમાં દરેક પ્રકારની પ્રાથમિક સુવિધા આપવામાં આવે, તેમજ ખેત મજૂરી કરવા નીકળેલા પરિવારના બાળકો શિક્ષણથી વંચિત ન રહે તે માટે ICDS અંતર્ગત શિક્ષણ આપવામાં આવે તેવી માંગણીઓ સાથે સાથે અન્ય માંગણીઓના મુદ્દે લડત આપનાર છે અને આવતીકાલથી 2 લાખ જેટલા મજૂરો હડતાલ પર ઉતરશે. તો બીજી તરફ સરકારના જ રાજ્યકક્ષાના મંત્રી એવા ઈશ્વરસિંહ પટેલે આ હડતાલ બાબતે જણાવ્યું હતું કે રોજીરોટી કમાવવા આવેલા મજૂરોને પોષણક્ષમ ભાવો આપવામાં આવે છે, પરંતુ અમુક વિઘ્ન સંતોષી લોકો સરકારનું નાક દબાવવાનું કામ કરે છે અને ગરીબ મજૂરોને ગેરમાર્ગે દોરવાનું કામ પણ કરે છે. જે પ્રકારે ખેડૂતોને પણ પોષણક્ષમ જે 23 તરીકેના જે ભાવો છે એ પ્રમાણે ભાવો અમે આપતા જ છે, એના કરતાં વધારે ટન દીઠ જે આપતા છે, પરંતુ અમુક એવા વિધા સંતોષી લોકો કે જેઓ નાક દબાવીને જે પ્રકારની કામગીરી કરી રહ્યા છે, ત્યારે એટલું જ કહીશ કે આ ખાન ઉદ્યોગ એક એવો છે કે ગુજરાતની અંદર 1 લાખની પર વધારે લોકો 1.5 લાખ જેટલા મજૂરોને રોજી રોજગારી એ પૂરું પાડતો આ ઉદ્યોગ છે. હવે આ આવનારી પેઢી ધીરે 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 બધી જ ફેક્ટરીવાળા જે પ્રકારે હાર્વેસ્ટિંગ લાવીને મશીનથી સીટી કાપી રહ્યા છે, ત્યારે આવનારા દિવસમાં રોજગારનો મોટો પ્રશ્ન ઉપસ્થિત થવાનો છે.